હા, હવે વેણી પહેરાવાની વિધિ પૂરી થઈ. છોકરાવાળાઓને અમારી છોકરી ગમી ગઈ છે. અરે શું બધા જોઈ રહ્યા છો? તાળીઓ પાડો. હે સુશીલા, તું તાળીઓ પાડવાનું રહેવા દે. જા જઈને મીઠાઈ લઈ આય. હા હા લઈને જ્યાં આવી મૂકી ગયો. ત્યાંથી. હા, લઈ આવજા. આ લો. અરે પહેલા એમને આપ. નો થેન્ક્સ, મારે નથી ખાવી. હું ડાયટ પર છું. અરે વેવાણજી, તમે આવા શુભ પ્રસંગે મીઠાઈ ના ખાવે તો કેવી રીતે ચાલે? આવું ના કરાય. ખાવ જોઈએ. ભાનુ, એક દિવસ મીઠાઈ ખાઈ લઈશ તો કઈ નહીં થાય. લઈ લે. અરે બે ના હારી બની છે. સવારના રસગુલ્લા કરતા હારી છે. ના ના એટલા રસગુલ્લા બે નતા ખાધા. મેં જ ખાધેલા. વાવ વાવ વાવ, મારી વહુના હાથમાં તો જાદુ છે. એના જેટલા વખાણ કરો એટલા ઓછા છે. વિજય, ગીતા, વડીલોને પગે લાગીને એમના આશીર્વાદ લઈ લો બેટા. શીઘ્રમેવ કલ્યાણ પ્રાપ્તિરસ્તુ. તમે બંને જીવનભર આવી જ રીતે સુખી રહો, સદાય સુખી રહો. આ શનિની હાડાથી ચાણે પૂરી થશે ખબર નહીં. હાથ ધોઈને મારી વાહે પડી ગયો સારો. હેલો એ, તે મને તાર ઘરવાળીનો નોકર સમજી રાખ્યો છે? હે, જ્યારે મૂડ થાય ત્યારે તું મને ફોન કરે છે. બીજી શું મું મંત્રીનો હાળો શું મું? જેટલી જગ્યાએ આખો દાડામાં હૈયો કરવાની હોય છે ખબર છે તને? હું કોઈ નવરો નહીં બેઠો. તું તાર ખિસ્સામાં હાથ નાખે એટલે હું તને મળવા આવી જાઉં. મેલ ફોન મેલ. હું બીજી છું. બાય બાય. એ મફતચંદ, હું તારી પાસે જ છું. તને જ જોઈ રહ્યો છું. તું ખોટું બોલે છે ને? કોની આમ જુઠ્ઠું બોલી રહ્યો છે? હે, આ બાજુ જો. પણ કોઈ દેખાતું નહીં. તારી પાછળ જો. પેલા ઝાડની પાછળ તું છે કે પેલા ઝાડની પાછળ તું છે કે પછી પેલા ઝાડની પાછળ તું છે? ચોસ તું માયાવી. હા, પાછળ જો કહ્યું ને તને. ઓહ, લાગે છે અમારો પીછો નહીં છોડે. એ ભગવાન, હું સા બધું હું છે તારા માર ભાઈ? હું જોઈએ છે તારા? હું કામ મને હેરાન કરી રહ્યો છે? અંદર છે ને એક ફેમિલી ફંક્શન ચાલી રહ્યું છે. બે પ્રેમી પંખીડાઓને આ રીતે હેરાન કરવાનું કોમ ના કરે. જા જતો રહો અહીંથી. ઓય કઈ ચોકલેટ નહીં મળે. જા. તો પછી તારા ઘરે આવીશ. ચાલશે ને તને? પાછો ઘેર આય. હારું. કાલે બે સિક્યુરિટીએ તારો હાથ અને પગ ઝાલીને ઘરની બહાર ફેંકી દીધેલો ને. કાલ પાછો આવજે. એવી જ સેવા કરશું. હો. મેં ફોટોસ ઘરમાં જ સંતાડ્યા હતા. તમને શોધવાની મજા આવી ને? કે પછી સાહેબના હાથમાં આવી ગયા? હું યાર, તું તો તારી જાતને જેમ્સ બોન્ડ સમજો છે. દાઢી મૂછવાળા નાના બાળક. મારા જીજુના હાથમાં આવે પહેલા જે બધા ફોટા બાળીને રાખ કરીને ફેંકીને ગાયબ કરી.